જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવ્યા છે એકદમ ટેસ્ટી વાનગી આલુ પરોઠા। તો ચાલો આપણે તેને બનાવવાની શરૂઆત કરીએ। આ આપણે 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે અંદાજે 300 ગ્રામ જેટલો છે। આ મેં બાફેલા 2 બટાકા ભાગીને લીધા છે। આ મેં એક ડુંગળી ઝીણી સમારીને લીધી છે અને આ એક ટમાટર કટિંગ કરીને લીધું છે। આ 2-3 મરચાં મેં ઝીણા કાપીને લીધા છે અને આ અડધી ચમચી જેટલું મરચું લીધું છે અને અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને આ થોડા દાણા લીધા છે, મેં કૂટીને રાખ્યા હતા। આ થોડું જીરું લીધું છે, આ થોડો અજમો છે અને થોડી હિંગ લીધી છે। આ વરિયાળીનો પાવડર લીધો છે અને આ થોડું ચપટી સંચળ પાવડર છે અને આ શેકેલા જીરાનો પાવડર લીધો છે અને આ કાળા મરીનો પાવડર છે। સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું। હવે આપણે એક તાસમાં ઘઉંનો લોટ લઈ લઈશું। પછી આપણે મીઠું નાખીશું। ત્યારબાદ આપણે 3 ચમચી જેટલું મોયણ માટે તેલ ઉમેરીશું। પછી તેને બરોબર મિક્સ કરી લેશું। આપણે લોટને સારી રીતે કરમોવી લેવાનો છે। તો તમે જોઈ શકો છો મેં સરસ રીતે કરમોવી લીધો છે। હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેશું। તેને બરોબર મોસળવાનો છે। તો તમે જોઈ શકો છો આપણો લોટ હવે તૈયાર થઈ ગયો છે। હવે આપણે થોડું તેલ ઉમેરીશું। પછી તેને બરોબર મિક્સ કરી લેશું। હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે। હવે આપણે 10 મિનિટ સુધી કપડું ઢાંકીને તેને મૂકી દઈશું અને આલુ પરાઠા બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરીશું। આ મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે। હવે આપણે જીરું ઉમેરીશું। પછી આપણે ડુંગળી ઉમેરીશું। પછી તેને બરોબર મિક્સ કરીને લીલા મરચાં ઉમેરીશું। પછી ધાણા ઉમેરીશું। પછી આપણે ટમાટર ઉમેરીશું। પછી તેને બરોબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે હળદર નાખીશું। મરચું ઉમેરીશું। ત્યારબાદ તેને શેકવા દઈશું। આપણો મસાલો શેકાઈ ગયો છે, આપણે તેને હવે નીચે ઉતારી લઈશું। ત્યારબાદ તેમાં ભાગેલા બટાકા ઉમેરી દઈશું। આપણે તેમાં અજમો ઉમેરીશું। સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું।
પછી થોડો વરિયાળીનો પાવડર નાખીશું, થોડી હિંગ નાખીશું, આ થોડા શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, થોડો સંચળ પાવડર ઉમેરીશું, આ કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. પછી તેને બરોબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ લોટને 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ તૈયાર છે. આપણે આ લોટમાંથી આલુ પરોઠો બનાવવા માટે લોયો તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો મેં આવી રીતે લોયો બનાવી લીધો છે. આવી રીતે એને ગોળ વણી લેવાનું છે. આપણે હાથની મદદથી જેટલું બને તેટલું એને દબાવી લેવાનું છે. આપણે આ લોયાને હાથમાં લઈને વાટકીના આકારનું બનાવી લેશું. હવે આપણે આમાં 1 ચમચી મસાલો ભરીશું. આપણે અંગૂઠાની મદદથી મસાલો દબાવીને લોટને ગોળ બનાવી લઈશું. આપણે ઉપરનો લોટ આવી રીતે વધારાનો હટાવી લેવાનો છે. આપણે આ લોયાને કોરા લોટમાં ડબોળી લેશું. આપણે આ લોયાને લોટમાં રાખીને આવી રીતે દબાવવાનું છે. ત્યારબાદ તેને પાટલી ઉપર લઈને ધીરે ધીરે વણવાનું છે. પહેલા આપણે તેને વચ્ચેથી ધીરે ધીરે વણીશું. આપણે આલુ પરોઠામાં આવી રીતે મસાલો દેખાય તો તેના ઉપર લોટ ભભરાવી દઈશું. આપણે આલુ પરોઠો એકદમ હલકા હાથે વણવાનો છે, નહીંતર આપણો આલુ પરોઠો ફાટી જશે, તેમાંથી મસાલો બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો આપણો પરાઠો એકદમ શેકવા માટે તૈયાર છે. આપણે લોટી ગરમ થવા મૂકી દીધી છે.
આપણી લોટી હવે થોડી ગરમ થઈ ગઈ છે. આપણે તેમાં હવે પરાઠો શેકવા માટે મૂકી દઈશું. આપણે પરોઠાને એકદમ ધીમા તાપે શેકવાનો છે. આપણા પરોઠાનો નીચેનો ભાગ શેકાઈ જાય પછી તેને પલટાવી દઈશું. પરોઠાની ઉપરની ભાગે આપણે ચમચીની મદદથી તેલ લગાવી દઈશું. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે પરોઠા ઉપર એકદમ સારી રીતે તેલ લગાવી દઈશું. આપણે પરોઠાને ફેરવીને બીજી બાજુ પણ તેલ લગાવી દઈશું. પરોઠાને 1-2 વાર ફેરવીને સારી રીતે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો આલુ પરોઠો શેકાઈને એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તાવેતાની મદદથી તેને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણો આલુ પરોઠો એકદમ તૈયાર છે. આવી રીતે આપણે બધા જ આલુ પરાઠા બનાવી લઈશું. તો આપણા બધા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લાગી રહ્યા છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને અમારો આ વિડીયો ગમે તો તેને લાઇક, શેર અને કમેન્ટ કરજો. અને આવા જ અવનવા વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. અમારો વિડીયો નિહાળવા બદલ તમારો આભાર.